નમસ્કાર, જેડએસ ટીવી સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. હું છું સંજય રાવલ. બેંગ્લોર ડૂબી રહ્યું હતું ત્યારે બીજેપી સાંસદ ઢોસા ખાઈ રહ્યા હતા, લોકોએ કરી ટીકા. લાલબાગના રાજાને 5 દિવસમાં કરોડો નો ચડાવો. ભારત જોડો યાત્રાના શુભારંભ પર સોનિયા ગાંધીએ લખી ઇમોશનલ ચિઠ્ઠી. આસિફ અલીએ અફઘાનિસ્તાન ખેલાડીને મેદાન પર માર્યો, ફેન્સે કહ્યું આ ગુંડાને કાઢો. યસ બેંકે રોકાણકારોને ખોટી રીતે બોન્ડ વેચ્યા, રાણા કપૂરને 2 કરોડનો દંડ. રખડતા પશુઓને કારણે લોહિયાર બન્યો હાઈવે, 20 મહિના 308 ઘટના, 217ના મોત. ચોટીલામાં ચામુંડા રોડ કા રાજા ગણપતિ બાપાની ચોટીલા ખાતે આવેલા પત્રકારોએ ગણેશજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કન્યાકુમારીથી ભારત જોડો યાત્રા શરૂ કરી હતી, જે અંતર્ગત નવસારી જિલ્લા કોંગ્રેસ મટવાડ ગામના શહીદ સમારંભથી દાડી સુધી ભારત જોડો યાત્રા કરી હતી. પંચમહાલમાં આવેલા કણબી પાલવી ખાતે આવેલા મોયા ડુંગર ઉપરથી પ્રેમી પંખીડાએ ગળ્યો ફાંસો ખાઈ આપઘાત કર્યો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સ્વામિનારાયણ મંદિર કાકરોલ હિંમતનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન યોજાયું. રાજ્ય સહિત જિલ્લાઓમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હિંમતનગરના ગાંધી રોડ પર આવેલી શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. તે જ રીતે પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં 151 દીવડાઓની આરતી કરવામાં આવી હતી. નાદોલ તાલુકાની પોઈચા ગામ પંચાયતને શ્રેષ્ઠ ગામ પંચાયત તરીકે પસંદગી પામી. નબદાની નાદોલ વિધાનસભા બેઠક માટે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રફુલ્લ વસાવાના નામની જાહેરાત. ગલતેશ્વરના પંડાલ ખાતે આવેલ આંગણવાડી જર્જરિત હાલતમાં. દીવ પારસીવાડા ગ્રુપ દ્વારા સ્થાપિત ગણેશજીને આવતા વર્ષે જલ્દી આવવાની મંગલ કામના સાથે ભાવપૂર્વક વિદાય અપાઈ. ધાગંધાની સાધના સારામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આરતી સાથે રાજગરબા લઈને ગણપતિને રીઝવ્યા, ધામધૂમથી દાદાનું વિસર્જન. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આસ એજ્યુકેશન સંચાલિત આસ સેકન્ડરી પ્રાથમિક વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના પંડ્યાપુર ખાતે ગણેશ મહોત્સવની દર વર્ષની જેમ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પ્રાંતિજના મુસ્લિમ અગ્નિય રહીશભાઈ કસબાતીએ ભગવાન વિઘ્નહર્તાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ગણેશ મહોત્સવની દબદબાભેર ઉજવણી વિવિધ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના મહેન્દ્રસિંહ બારૈયાએ વિવિધ પંડાલોમાં જઈને શીશ ઝુકાવી દુધારા દેવના દર્શન કરી આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. તો આ સાથે સુપર ફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.